સંસ્કૃતમાં સુશીતલમ means very cooling. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के। फ्रेंड्स, आज હું આપની સાથે શેર કરીશ સુશીતલમ એટલે કે કાકડીમાંથી બનતા એક સમર કુલરની રેસીપી કે જેનું નામ છે કુકુંબર લેમનેડ। અને આ લેમનેડની રેસીપી એકદમ જ સિમ્પલ છે પણ સમર માટે તે એકદમ જ બેસ્ટ છે। અને બિલીવ મી, આ ગરમીના દિવસોમાં તેને પીધા પછી પેટમાં જાણે કે કુલર ઓન થઈ ગયું તેવી ફિલિંગ આવે છે। તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ ચાલો ફટાફટથી જોઈ લઈએ આ રિફ્રેશિંગ સમર કુલરની રેસીપીને। પરંતુ એ પહેલા એક ઇમ્પોર્ટન્ટ ટાસ્ક, જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારી ચેનલના અપડેટ્સ તમને સૌથી પહેલા મળી રહે। અને જો તમને અમારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઈક કરવાનું, શેર કરવાનું અને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ના ભૂલતા, क्योंकि गर्मियों में कूलर का मजा लेते जाओ, केयर करते जाओ, शेयर करते जाओ, जिंदगी बहुत ही खूबसूरत है। અને હા, આવા જ અવનવા સમર ડ્રિંક્સની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેને પણ ચેક જરૂરથી કરી લેજો। કુકુંબર લેમનેડ બનાવવા માટે મેં અહીં એક મીડિયમ સાઇઝની કાકડી લીધેલી છે, જેની સ્કિનને મેં નીકાળી દીધી છે અને ત્યારબાદ તેને રેન્ડમ પીસીસમાં કટ કરી લીધા છે। અને આ પીસીસને હવે આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું। ત્યારબાદ આપણે તેમાં એડ કરશું 10 થી 12 ફુદીનાના પાન કે જેને મેં સાફ પાણીથી સરસ રીતે ધોઈ લીધા છે, અડધા ઇંચ આદુની સ્લાઇસીસ, 2 ટેબલસ્પૂન લીંબુનો રસ, 2 ટેબલસ્પૂન શુગર। અને જો આ ડ્રિંકને તમારે વેઇટ લોસ માટે યુઝ કરવું હોય તો શુગરને તમે સ્કીપ કરી શકો છો અને જ્યારે ડ્રિંક પ્રિપેર થઈ જાય ત્યારે લાસ્ટમાં તેમાં મધ પણ એડ કરી શકો છો। ત્યારબાદ આપણે તેમાં હાફ ટીસ્પૂન શેકેલા જીરુંનો પાવડર એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન સંચર પાવડર એટલે કે બ્લેક સોલ્ટને એડ કરશું અને લાસ્ટમાં પિંચ ઓફ ચાટ મસાલો એડ કરશું। અને ત્યારબાદ આપણે તેમાં અડધાથી પોણા ગ્લાસ જેટલું ચિલ્ડ વોટર એડ કરી દઈશું અને આ બધું હવે આપણે સરસ રીતે ક્રશ કરી લેશું। અને ત્યારબાદ આ લેમનેડને આપણે ગળણીથી ગાળી લેશું। ત્યારબાદ એક સર્વિંગ ગ્લાસમાં આપણે 4 થી 5 આઈસ ક્યુબ્સ લેશું અને આ પ્રિપેર કરેલા કુકુંબર લેમનેડને તેમાં એડ કરી દઈશું। અને લાસ્ટમાં આપણે તેમાં એક લીંબુની સ્લાઇસ એડ કરી દઈશું। ત્યારબાદ આપણે એક કાકડીની સ્લાઇસ લેશું અને તેના ઉપર સંચર પાવડર સ્પ્રિંકલ કરશું, થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું, લાસ્ટમાં થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરશું અને આ મસાલા કાકડીને આપણે આ રીતે ગ્લાસમાં એડ કરી દઈશું। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કુકુંબર લેમનેડ। તો આ સમરમાં આ કુલરને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝને અમારી સાથે શેર કરજો। હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ। ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે। ટિલ ધેન, केयर करते जाओ, शेयर करते जाओ, क्योंकि जिंदगी खूबसूरत है।